BBA સેમેસ્ટર 3 બિઝનેસ સ્ટેટિસ્ટિક. લાસ્ટ ટાઈમ આપણે લિનિયર કોરિલેશનની અંદર ઇન્ટરપ્રિટેશન ઓફ આરની વાત કરી હતી કે કોએફિશિયન્ટ ઓફ linear correlation કે રેન્ડમ વેરિયેબલ જે છે the relation between two random variable x and y is called coefficient of linear correlation. કે ડેફિનેશન આપણે coefficient of linear correlation કોને કહેવાય? આપણે આર નામ આપ્યું તેને કે ઇફ પહેલાં તો લિનિયર કોરિલેશન અથવા લિનિયરલી કોરિલેટેડ એટલે શું? તો કે ઇફ ધ ચેન્જ ઓફ ધ વેલ્યુ ઓફ ટુ રેન્ડમ વેરિયેબલ આર સાયમલ્ટેનિયસલી એન્ડ ચેન્જ ઇન વન રેન્ડમ વેરિયેબલ ઇઝ ડ્યુ ટુ ધ ચેન્જ ઇન અધર રેન્ડમ વેરિયેબલ, ટુ રેન્ડમ વેરિયેબલ આર સેડ ટુ બી લિનિયરલી કોરિલેટેડ. કે આ બે રેન્ડમ વેરિયેબલ છે એમાં એકબીજાની સાપેક્ષે વેલ્યુ ચેન્જ થાય તો એને લિનિયરલી કોરિલેટેડ છે એવું કહેવાય. અને કોએફિશિયન્ટ ઓફ લિનિયર કોરિલેશન એટલે શું? તો કે ન્યુમેરિકલ મેઝર of degree of association between two random variable x and y is called linear correlation coefficient. linear correlation coefficient એટલે શું? તો કે મેજર, એનું માપ, ન્યુમેરિકલ મેજર, એનું ન્યુમેરિકલ મેજર જે છે બે રેન્ડમ વેરિયેબલ જે ચેન્જ થાય છે એની વચ્ચેનું, એને કહેવાય linear correlation coefficient between x and y and it is denoted by r of xy or સ્મોલ આર એક્સ વાય ઓર સ્મોલ આર. આપણે જે સિમ્બોલ વાપર્યો હતો સ્મોલ આર. અને એમાં આપણે એક ક્વેશ્ચન જોયો હતો લાસ્ટ લેક્ચરની અંદર કે ઇન્ટરપ્રિટેશન ઓફ લિનિયર કોરિલેશન કોએફિશિયન્ટ, એમાં આરનું ઇન્ટરપ્રિટેશન કે વેલ્યુ ઓફ આર, એમાં આપણે અલગ અલગ જે વાત જોઈ હતી એમાં પહેલો પોઈન્ટ હતો કે ઇન્ટરપ્રિટેશન ઓફ આર ઇઝ ઇક્વલ ટુ +1. સેકન્ડ, ઇન્ટરપ્રિટેશન ઓફ આર ઇઝ ઇક્વલ ટુ -1. થર્ડ, interpretation of r 0 less than r less than 1. fourth, -1 less than r less than 0. અને લાસ્ટ r is equal to -1. આ IMP ક્વેશ્ચન જે છે કે ઇન્ટરપ્રિટેશન ઓફ r એના અલગ અલગ ભાગ કે r બરાબર -1, r બરાબર +1, r બરાબર -1, આરની વેલ્યુ 0 અને 1 ની વચ્ચે હોય, -1 અને 0 ની વચ્ચે હોય, અને લાસ્ટમાં r ઇઝ ઇક્વલ ટુ 0. તો આપણે આની અંદર પણ અલગ અલગ વાત કરી હતી પોઈન્ટ કે ફર્સ્ટ r ઇઝ ઇક્વલ ટુ 1 નો મિનિંગ છે પોઝિટિવ, પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન. જ્યારે r ઇઝ ઇક્વલ ટુ -1 અને આની અંદર જે ઇક્વેશન છે y ઇઝ ઇક્વલ ટુ a પ્લસ bx ઓર x ઇઝ ઇક્વલ ટુ c માઇનસ c પ્લસ dy, આ પ્રકારના ઇક્વેશન એની અંદર હોય, આની વાત આપણે કરેલી છે. સેકન્ડ, r ઇઝ ઇક્વલ ટુ -1 મીન્સ પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન. આ જે છે કેવું છે? તો કે પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન છે. અને એમાં ઇક્વેશન શું હોય? તો કે y ઇઝ ઇક્વલ ટુ a માઇનસ bx ઓર x ઇઝ ઇક્વલ ટુ c માઇનસ dy. આ સેકન્ડ. થર્ડ છે વેલ્યુ ઓફ r ઇઝ 0 to 1, 0 લેસ દેન r લેસ દેન 1. એના માટે આપણે વાત કરી હતી કે પાર્શિયલી પોઝિટિવ લિનિયર કોરિલેશન. આ જે છે કેવું છે? તો કે પાર્શિયલી પોઝિટિવ. અને ફોર્થ, -1 લેસ દેન r લેસ દેન 0 મીન્સ પાર્શિયલી નેગેટિવ. આ લિનિયર કોરિલેશન જે છે એ કેવું છે? તો કે પાર્શિયલી નેગેટિવ લિનિયર કોરિલેશન. અને લાસ્ટ, r ઇઝ ઇક્વલ ટુ 0 મીન્સ લેક. ઇટ મીન્સ રેન્ડમ વેરિયેબલ x એન્ડ y આર ઇન્ડિપેન્ડન્ટ. કે x અને y ના જે ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ જે છે ઇન્ડિપેન્ડન્ટ એટલે એકબીજા ઉપર આધારિત ન હોય ત્યારે r ની વેલ્યુ 0 મળે. એટલે આ જે એક ક્વેશ્ચન આપણે જોયો હતો કે ડિફાઇન કોએફિશિયન્ટ ઓફ લિનિયર કોરિલેશન એન્ડ ઇન્ટરપ્રિટેશન ઓફ r. તો આગળના લેક્ચરમાં આ વાત આપણે કરેલી છે. આજે આપણે આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે આ પણ IMP ક્વેશ્ચન છે. ટાઈપ્સ ઓફ લિનિયર કોરિલેશન. લિનિયર કોરિલેશનના ટાઈપ્સ એટલે પ્રકાર.
તો લિનિયર કોરિલેશન જે છે એના બે પ્રકાર છે, ટાઈપ્સ ઓફ linear correlation. There are two types of linear correlation. Two types of linear correlation. બે પ્રકારના લિનિયર કોરિલેશન છે. એક જે છે પોઝિટિવ લિનિયર કોરિલેશન અને સેકન્ડ જે છે એ નેગેટિવ લિનિયર કોરિલેશન. ફર્સ્ટ બે પ્રકાર છે, એમાં પહેલો પ્રકાર પોઝિટિવ લિનિયર કોરિલેશન અને સેકન્ડ જે છે નેગેટિવ લિનિયર કોરિલેશન. તો આ લિનિયર કોરિલેશનના બે ટાઈપ છે, એની ચર્ચા આપણે કરવાની છે. ક્વેશ્ચન આ પણ ઘણી બધી વખત પૂછાય છે કે એક્સપ્લેન ટાઈપ ઓફ લિનિયર કોરિલેશન. તો બે પ્રકાર છે, એક પોઝિટિવ લિનિયર કોરિલેશન અને સેકન્ડ નેગેટિવ લિનિયર કોરિલેશન. તો ફર્સ્ટ જે છે પોઝિટિવ લિનિયર કોરિલેશન, એના માટે જે ટોપિક છે એમાં પોઝિટિવ linear correlation. First, when the change in the value of two random variable are in same direction, the correlation between two random variable is said to be positive. Positive linear correlation કોને કહેવાય? તો કે in the change of value of two random variable in the same direction, કે બે રેન્ડમ વેરિયેબલની વેલ્યુ જે છે એ ચેન્જ થાય છે, પણ કેવી રીતે? સેમ ડિરેક્શનની અંદર, એની બંનેની દિશા ચેન્જ થવાની સેમ હોય. તો આ જે છે પ્રકારનું લિનિયર કોરિલેશન છે એને કહેવાય પોઝિટિવ લિનિયર કોરિલેશન. ફર્સ્ટ, કોરિલેશન બિટવીન એજ ઓફ હસબન્ડ એન્ડ એજ ઓફ વાઇફ. જો અહીંયા અલગ અલગ એક્ઝામ્પલ આપેલા છે. સેકન્ડ, નંબર ઓફ વ્હીકલ એન્ડ નંબર ઓફ એક્સિડન્ટ. થર્ડ, ઇન્કમ એન્ડ એક્સપેન્ડિક્યુર. Fourth, rain and crop production. Sale of umbrella and sale of rain shoes. Next છે expense on publicity and sale અને price of commodity and supply etc. are example of positive linear correlation. જો પોઝિટિવ લિનિયર કોરિલેશન આપણે કોને કીધું? તો કે જેની અંદર બે રેન્ડમ વેરિયેબલ છે એ ચેન્જ થાય છે વેલ્યુ, પણ કેવી રીતે? સેમ ડિરેક્શનની અંદર, એક જ દિશામાં ચેન્જ થાય, તો એને આપણે પોઝિટિવ લિનિયર કોરિલેશન કહે છે. અને એમાં એક્ઝામ્પલ આજે છે કે સપોઝ એજ ઓફ હસબન્ડ એન્ડ એજ ઓફ વાઇફ. આપણે બે રેન્ડમ વેરિયેબલ લઈએ કે એજ ઓફ હસબન્ડ અને એજ ઓફ વાઇફ. તો જેમ એજ ઓફ હસબન્ડ જે છે એ વેરિયેબલની વેલ્યુ જેમ વધે, એમ સામે એજ ઓફ વાઇફ જે છે એની વેલ્યુ પણ સામે વધશે. ઉંમર વધે તો એક વ્યક્તિની ઉંમર વધે તો બીજાની પણ વધે, તો બંને સેમ ડિરેક્શનની અંદર આગળ વધે છે વેરિયેબલ, તો એને પોઝિટિવ કહેવાય. સેકન્ડ એક્ઝામ્પલ જે છે કે નંબર ઓફ વ્હીકલ એન્ડ નંબર ઓફ એક્સિડન્ટ, કે જેમ વાહનોની સંખ્યા વધે, વ્હીકલની સંખ્યા વધે, એમ સામે એક્સિડન્ટની સંખ્યા પણ કેવી થાય? વધે. તો આ જે છે એ પોઝિટિવ લિનિયર કોરિલેશનનો એક્ઝામ્પલ છે. થર્ડ, ઇન્કમ એન્ડ એક્સપેન્સ. આવક અને ખર્ચ, જેમ આવક વધે એમ ખર્ચ પણ સામે વધે, એટલે આ પણ પોઝિટિવ લિનિયર કોરિલેશન છે. રેઇન એન્ડ ક્રોપ પ્રોડક્શન, કે જેમ વરસાદ સારો થાય તો સામે ક્રોપ પ્રોડક્શન, પાકનું પ્રોડક્શન જે છે એ પણ સારું થાય. પછી બહુ વધારે સારો થાય, બહુ વધારે થાય આ વખત જેવો, તો વાત અલગ છે કે તો પાછી નુકસાની થાય. એટલે વરસાદ હોય તો સામે પ્રોડક્શન થાય એમ. નેક્સ્ટ, સેલ ઓફ અમ્બ્રેલા એન્ડ રેઇન શૂઝ, કે સેલ્સ વેચાણ શેનું? અમ્બ્રેલા અને રેઇન શૂઝ, કે જ્યારે છત્રી અને રેઇની શૂઝ જે છે એનું વેચાણ જે છે બે એક ડિરેક્શનની અંદર હોય, કે જ્યારે છત્રીની જરૂરિયાત હોય ત્યારે જ સામે રેઇન શૂઝની જરૂરિયાત હોય, તો બંને એકસાથે વધે. એક્સપેન્સ ઓન પબ્લિસિટી એન્ડ સેલ,
અને પ્રાઇસ ઓફ કોમોડિટી એન્ડ સપ્લાય એક્સેટ્રા આર એક્ઝામ્પલ ઓફ પોઝિટિવ લિનિયર કોરિલેશન, કે આ બધા જે છે એ પોઝિટિવ લિનિયર કોરિલેશનના એક્ઝામ્પલ છે. ધ ફોલોઈંગ ટેબલ કન્ટેન ડેટા ઓફ એજ એન્ડ blood pressure. It can be seen that when the age of person is more, the blood pressure that the person is also more. એક નીચે ટેબલ આપેલો છે કે એજ ઓફ પર્સન એન્ડ age and blood pressure. એજ જે છે એ વર્ષની અંદર આપેલી છે 42, 36, 38, 43, 47, 49, 56, 60 and 72. એની સામે બ્લડ પ્રેશર વાય જે છે 125, 118, 120, 140, 144, 146, 148, 156 અને 160. કે અહીંયા એવું કીધું છે કે ફોલોઈંગ ટેબલ contain a data of age and blood pressure. It can be seen that the age of person is more, the blood pressure of the person is also more. જો અહીંયા એજ જે છે આ વર્ષ છે 42 વર્ષ, તો એનું બ્લડ પ્રેશર 125. 36 તો આ 42 કરતાં ઓછા છે તો એનું બ્લડ પ્રેશર 118. 38 તો 120, આ 36 વાળા કરતાં વધારે છે અને 42 વાળા કરતાં ઓછું છે, બરાબર. 38 છે, અહીંયા એક પ્રિન્ટ મિસ્ટેક છે, અહીંયા 116 આપેલા છે પણ અહીંયા 120 છે. 43 તો આ 42 કરતાં વધારે હોવું જોઈએ તો 140 બ્લડ પ્રેશર. 47 તો 144, આ 43 કરતાં પણ વધારે. એજ 49 હોય તો 146. એજ 56 હોય તો એના કરતાં પણ વધશે તો 148 બ્લડ પ્રેશર. એજ 60 હોય તો 156 અને લાસ્ટમાં એજ 72 હોય તો 160. કે જેમ એજ વધે છે એમ બ્લડ પ્રેશર વધે છે. એટલે આ જે છે એનો એક એક્ઝામ્પલ છે. ધેર ઇઝ એ પાર્શિયલ પોઝિટિવ linear correlation between age and blood pressure because the change in the value of age and blood pressure are in same direction but not in same proportion. કે આ જે છે એ એજ અને બ્લડ પ્રેશર બંને સેમ ડિરેક્શનમાં વધે છે પણ સેમ પ્રપોરેશનમાં નથી, ચલનાંકમાં નથી. એક વ્યવસ્થિત એક રીતે કે 42 તો 36 તો આટલા જ, 38 તો આટલા જ, એવું નથી. વધે છે, જેમ એજ વધે એમ બ્લડ પ્રેશર વધે છે પણ કોઈ ફિક્સ આંકડો જે છે એ નથી. એટલે આ જે છે સેમ પ્રપોરેશનમાં, સેમ ડિરેક્શનમાં છે પણ સેમ પ્રપોરેશનમાં નથી. સેકન્ડ, ઇન ધી ફોલોઈંગ ટેબલ કેન બી સીન ધેટ ચેન્જ ઇન ધી વેલ્યુ ઓફ ટુ રેન્ડમ વેરિયેબલ આર ઇન સેમ ડિરેક્શન એન્ડ in the same proportion. Thus there is perfect positive linear correlation between x and y. બીજો એક ટેબલ આપેલો છે આની અંદર કે પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન કોને કહેવાય, એના માટે એક એક્ઝામ્પલ આપેલો છે કે રેન્ડમ વેરિયેબલ x અને y ની વેલ્યુ x and y x ની વેલ્યુ જે છે 10, 20, 30, 40 અને 50. એની સામે y ની વેલ્યુ છે 15, 17, 19, 21 અને 23. જો આ ટેબલની અંદર જોઈ શકાય છે કે x ની વેલ્યુ 10,
20, 30, 40, 50, 10 થી લઈને 50 સુધીની એક્સની વેલ્યુ છે. એની સામે વાય શું છે જોજે, 15, 17, 19, 21 ને 23. કેવી રીતે વધે છે? પ્રોપોરેશનમાં, ચલનાંકમાં, કે 10ની સામે 15, પછી અહીંયા ડબલ થઈ ગયા, 10ના ડબલ એટલે સોરી 10માં 10 ઉમેરાઈ ગયા એટલે 20. તો અહીંયા 15માં 2 એડ થાય તો 17, ફરીથી આ 20માં 10 એડ થાય તો 30, 17માં 2 એડ થાય તો 19, 30માં 10 એડ કરીએ તો 40, અને 19માં 2 એડ કરશું તો 21, અને લાસ્ટમાં 40માં 10 એડ કરીએ તો 50, અને 21માં 2 એડ કરીએ તો 23. એટલે આ જે છે ચલનાંક, પ્રોપોરેશન, તો આ સેમ ડિરેક્શન તો છે જ અને પ્રોપોરેશનમાં પણ છે. તો આને કહેવાય પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન. આ માત્ર પોઝિટિવ લિનિયર કોરિલેશન છે, જ્યારે આ જે છે એ સેકન્ડ જે છે પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન. એટલે જ કીધું છે કે આ ફોલોઈંગ ટેબલ જે છે ઇટ કેન બી સીન ધેટ ચેન્જ ઇન ધી વેલ્યુ ઓફ ટુ રેન્ડમ વેરિયેબલ આર ઇન સેમ ડિરેક્શન એન્ડ ઇન ધી સેમ પ્રોપોરેશન. thus the perfect there is perfect positive linear correlation between x and y. સેકન્ડ, આ પહેલો પ્રકાર હતો. હવે બીજો જે પ્રકાર છે કે નેગેટિવ લિનિયર કોરિલેશન. તો એના માટેની થોડીક થિયરી છે, જોઈએ, સરળ અને સિમ્પલ વાત છે. પણ વેન ધ ચેન્જ ઇન ધી વેલ્યુ ઓફ ટુ રેન્ડમ વેરિયેબલ એક્સ એન્ડ વાય આર ઇન ઓપોઝિટ ડિરેક્શન, વેન ધ વેલ્યુ ઓફ વન વેરિયેબલ ઇન્ક્રીઝ ધ વેલ્યુ ઓફ અધર વેરિયેબલ ઇઝ decreases, and when the value of one variable is decreases the other variable is increases, the correlation between random variable x and y are said to be negative. નેગેટિવ લિનિયર કોરિલેશન કોને કહેવાય? તો કે બે રેન્ડમ વેરિયેબલ જે છે એની વચ્ચેની વેલ્યુ જે છે ઓપોઝિટ ડિરેક્શનમાં હોય, કે વન વેરિયેબલ છે ઇન્ક્રીઝ થતો હોય તો એની સામે સેકન્ડ વેરિયેબલ ડિક્રીઝ થતો હોય, અથવા તો ફર્સ્ટ વેરિયેબલ જે છે એ ડિક્રીઝ થતો હોય તો એની સામે બીજો વેરિયેબલ ઇન્ક્રીઝ થતો હોય, એટલે ઓપોઝિટ ડિરેક્શનમાં હોય તો આને કહેવાય નેગેટિવ લિનિયર કોરિલેશન. જ્યારે પોઝિટિવમાં શું હતું? તો કે સેમ ડિરેક્શન હતી, કે એક ઇન્ક્રીઝ થાય તો બીજો પણ ઇન્ક્રીઝ થાય, અને એક ડિક્રીઝ થાય તો બીજો પણ ડિક્રીઝ થાય. પણ અહીંયા શું છે? તો કે ઓપોઝિટ ડિરેક્શન છે. વન વેરિયેબલ ઇઝ ઇન્ક્રીઝ, second is decrease, or first is decrease, second is increase. It's called negative linear correlation. The correlation between price and commodity and its demand. Second, age and driver and number of accident. Third, expense and saving, etc. જો અહીંયા એક્ઝામ્પલ આપેલા છે કે પરફેક્ટ નેગેટિવ કોને કહેવાય? તો કે દાખલા તરીકે એજ ઓફ ડ્રાઈવર એન્ડ નંબર ઓફ એક્સિડન્ટ. ડ્રાઈવરની એજ જેમ વધે એમ નંબર ઓફ એક્સિડન્ટ જે છે ઘટે, કારણ કે એની ઉંમર જે છે એ જેમ વધે એમ એનો એક અનુભવ, એક્સપિરિયન્સ જે છે એ વધે, એટલે એમાં એની સામે નંબર ઓફ એક્સિડન્ટની સંખ્યા ઓછી થાય. તો આ જે છે એક એજ વધે છે એની સામે નંબર ઓફ એક્સિડન્ટ ડિક્રીઝ થાય છે, તો આને નેગેટિવ લિનિયર કોરિલેશન કહેવાય. એવી રીતે સેકન્ડ જે છે કે એક્સપેન્સ એન્ડ સેવિંગ, કે જેમ એક્સપેન્સ જે છે ખર્ચ એ ઘટાડીએ તો એની સામે સેવિંગ વધારી શકાય, કે ખર્ચ ઘટે તો સેવિંગ વધે, અને જો ખર્ચ વધે તો સેવિંગ ઘટે. એટલે આ બંનેની ડિરેક્શન કેવી છે? ઓપોઝિટ છે, તો એને પણ નેગેટિવ લિનિયર કોરિલેશન કહેવાય. આર ધ એક્ઝામ્પલ ઓફ નેગેટિવ લિનિયર કોરિલેશન. પાર્શિયલ એન્ડ પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન આર ધ ટાઈપ ઓફ નેગેટિવ લિનિયર કોરિલેશન. એમાં ઇલ્યુસ્ટ્રેશન આપેલું છે કે પાર્શિયલ નેગેટિવ લિનિયર કોરિલેશન અને પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન. જેમ અહીંયા હતા એ જ પ્રમાણે કે પાર્શિયલ નેગેટિવ લિનિયર કોરિલેશન એનો ટેબલ આપેલો છે કે એક્સની વેલ્યુ જે છે ટુ 4 7 10 12 14 અને 16.
એની સામે બીજો વેરિયેબલ જે y છે એની વેલ્યુ આપેલી છે 18, 14, 11, 9, 6, 5, 3 કે અહીંયા x અને y ની વેલ્યુ x ની વેલ્યુ 2, 4, 7, 10, 12, 14, 16 એની સામે y ની વેલ્યુ 18, 14, 11, 9, 6, 5, 3 તો જો અહીંયા જોઈ શકાય છે કે જેમ વેરિયેબલ પહેલો છે એની વેલ્યુ ઇન્ક્રીઝ થાય એમ આની વેલ્યુ છે ડિક્રીઝ થાય કે 2 ની સામે 18 છે તો 4 ની સામે કેટલા થયા 14, 2, 18, 4, 14, 7, 11 કે જેમ આ x જે રેન્ડમ વેરિયેબલ છે એ વધતો જાય છે એમ સામે y જે છે એ ઘટતો જાય છે પણ આ પાર્શિયલી છે જો પરફેક્ટ નથી કે જેમ આની વેલ્યુ આટલી વધે તો એની સામે આટલી જ વધે જેમ અહીંયા આપણે વાત કરી તે પ્રમાણે તો એવી આ વેલ્યુ નથી તો એના માટેનો એક્ઝામ્પલ બીજો છે આ માત્ર પાર્શિયલી નેગેટિવ લિનિયર કોરિલેશન છે જ્યારે પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન એમાં x and y x ની વેલ્યુ સપોઝ 1, 2, 3, 4, 5, 6, 7 એની સામે y ની વેલ્યુ લઈએ 7, 6, 5, 4, 3, 2 અને 1 તો જો આ જે છે આને પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન કહી શકાય કારણ કે અહીંયા x ની વેલ્યુ જે છે એ વધે છે કેવી રીતે તો કે 1, 2, 3, 4, 5, 6, 7 એક એક એડ થતો જાય છે જ્યારે y ની વેલ્યુ 7, 6, 5, 4, 3, 2, 1 એક એક ડિક્રીઝ થાય છે 1 ની સામે 7 1 માં 1 એડ કરો તો 2 થાય 7 માંથી 1 માઇનસ કરો તો 6 થાય 2 માં 1 એડ કરીએ તો 3 6 માંથી 1 માઇનસ કરીએ તો 5 3 માં 1 એડ કરો તો 4 5 માંથી 1 માઇનસ કરીએ તો 4 4 માં 1 એડ કરીએ તો 5 જ્યારે 4 માંથી 1 માઇનસ કરીએ તો 3 5 પ્લસ 1 6 3 માઇનસ 1 2 એન્ડ લાસ્ટ 6 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 7 અને 2 માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 1 તો આ જે છે એમાં સેમ ડિરેક્શન તો છે સોરી ઓપોઝિટ ડિરેક્શન તો છે પણ કેવી છે પ્રોપોરેશન પણ છે પરફેક્ટ કે આમાં વેલ્યુ જે છે આગળની વેલ્યુ અહીંથી કહી શકાય હવે કે આ પ્રમાણે જ એક પેટર્નની અંદર આગળ વધે છે એટલે પ્રોપોરેશનમાં છે તો આને કહેવાય પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન તો આ જે છે એ બે ટાઈપ છે કે લિનિયર કોરિલેશનના બે પ્રકાર પરફેક્ટ પોઝિટિવ અને પોઝિટિવ એન્ડ નેગેટિવ કે ટાઈપ્સ ઓફ લિનિયર કોરિલેશનનો ક્વેશ્ચન પૂછાય તો એકદમ સરળતાથી લખી શકાય કે બે પ્રકાર કયા કયા તો કે પોઝિટિવ લિનિયર કોરિલેશન અને નેગેટિવ એમાં પોઝિટિવમાં શું આવે તો કે બંને વેરિયેબલની વેલ્યુ જે છે એ સેમ ડિરેક્શનમાં ચેન્જ થાય જ્યારે નેગેટિવમાં ઓપોઝિટ ડિરેક્શનમાં ચેન્જ થાય અને બંનેના એક્ઝામ્પલ જે છે આપવાના તો આ ક્વેશ્ચન જે છે પોઝિટિવ અને લિનિયર પોઝિટિવ એન્ડ નેગેટિવ લિનિયર કોરિલેશન માટે તો ટાઈપ્સ નેક્સ્ટ જે છે મેથડ ઓફ સ્ટડિંગ લિનિયર કોરિલેશન હવે આપણે થોડીક ચર્ચા કરી દઈએ જે મેથડ ભણવાના છે એની methods of studying linear correlation. There are following three main methods of study of correlation between two random variable in our syllabus કે આપણા સિલેબસની અંદર ત્રણ મેઇન મેથડ છે three main methods
આર કોરિલેશન બિટવીન રેન્ડમ વેરિયેબલ ઇન અવર સિલેબસ. ફર્સ્ટ જે છે સ્કેટર ડાયાગ્રામ મેથડ. સ્કેટર ડાયાગ્રામ મેથડ. સેકન્ડ જે છે કાર્લ્સ પિયર્સન પ્રોડક્ટ મોમેન્ટ મેથડ. કાર્લ્સ પિયર્સન પ્રોડક્ટ મોમેન્ટ મેથડ. આ સેકન્ડ જે છે. અને થર્ડ જે છે સ્પીયરમેન્સ રેન્ક કોરિલેશન મેથડ. સ્પીયરમેન્સ રેન્ક કોરિલેશન મેથડ. આપણા સિલેબસની અંદર 3 મેથડ છે. ફર્સ્ટ છે સ્કેટર ડાયાગ્રામ મેથડ, સેકન્ડ કાર્લ્સ પિયર્સન પ્રોડક્ટ મોમેન્ટમ મેથડ અને થર્ડ સ્પીયરમેન રેન્ક્સ કોરિલેશન મેથડ. એ ત્રણેય જે છે એના ક્વેશ્ચન પણ પૂછાય છે, એનો અભ્યાસ આપણે કરવાનો છે. અધર મેથડ ઓફ ટુ સ્ટડી કોરિલેશન આર કન્સર્ન ડિવાઇડેડ મેથડ, ગ્રાફિકલ મેથડ. ફર્સ્ટ જે છે કન્સર્ન ડિવાઇડેડ મેથડ છે, સેકન્ડ છે ગ્રાફિકલ મેથડ, થર્ડ છે લીસ્ટ સ્ક્વેર મેથડ અને ફોર્થ છે મેથડ ઓફ વેરિયન્સીસ. પણ આ 4 મેથડ છે એ આપણા સિલેબસમાં છે નહીં. આપણા સિલેબસની અંદર 3 મેથડ છે અલગ અલગ: સ્કેટર ડાયાગ્રામ મેથડ, કાર્લ્સ પિયર્સન પ્રોડક્ટ મેથડ અને સ્પીયરમેન રેન્ક મેથડ. તો આનો એકનો ક્વેશ્ચન પણ પૂછાય કે એક્સપ્લેન સ્કેટર ડાયાગ્રામ મેથડ 5 માર્ક અથવા 7 માર્કમાં, એક્સપ્લેન કાર્લ્સ પિયર્સન પ્રોડક્ટ મોમેન્ટ મેથડ અથવા તો એક્સપ્લેન સ્પીયરમેન રેન્ક કોરિલેશન મેથડ. તો એ પણ પૂછી શકાય. પણ આપણે આની ચર્ચા જે છે નેક્સ્ટ લેક્ચરની અંદર પહેલી મેથડ જે છે સ્કેટર ડાયાગ્રામ મેથડ એની ચર્ચા આપણે આવતા લેક્ચરમાં કરશું. આજનો ક્વેશ્ચન જે છે 2 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આપણે બંને આઈએમપી ક્વેશ્ચન જ છે. ફર્સ્ટ આગળના લેક્ચરમાં જે ભણ્યા હતા એ ઇન્ટરપ્રિટેશન ઓફ આરની વેલ્યુવાળો ક્વેશ્ચન, અને સેકન્ડ આજે જે વાત કરીએ કે ટાઈપ્સ ઓફ લિનિયર કોરિલેશન. તો આ બંને ક્વેશ્ચન પૂછાયા છે. હજી આ બીજા 3 ક્વેશ્ચન છે, એટલે 5 ક્વેશ્ચન જે છે થિયરિકલ, એમાંથી 100% 2 ક્વેશ્ચન જે છે પૂછાય છે. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સ્કેટર ડાયાગ્રામ મેથડ જે છે એની ચર્ચા કરશું. થેન્ક યુ.